ખાલી કરી દીધા ને એની યાદ છે, એની અત્યારે ખોટ છે. એટલે પેલો હેતુ છે પુણાનો મતલબ સંસ્કારનો, મા બાપની સેવા કરવી. એ પપ્પાએ આપણને મોટા કર્યા, આપણે સમજતા નતા છીએ, અત્યારને એના ઋણ આપણી ઉપર છે. આપણે અત્યારે સમજદાર લોકો થઈ ગયા છીએ. બે અઢી વાગે પપ્પા જાગે અને ઉઠે તો આપણી નિંદર બગડે છે. એ બરખા કાઢે તો આપણે ગમતું નથી. આપણે એક વખત કહીએ ને તો બીજી વખત આપણે કહેતા નથી, ત્રીજી વખત તો કહેવાનો અર્થ જ નથી આવતો. તો મારે બધાને હાથ જોડીને આપણે નમ્ર અનુરોધ છે, વિક્રમ બોધ આપણે નમ્ર અનુરોધ કરે છે કે પુણાનું મોજન સંસ્કારનો પહેલો હેતુ ઉતાર્યો છે કે મા બાપની સેવા કરવી. એ આપણે મા બાપની સેવા કરવી એ આપણી ફરજ આવે. તમે સેવા નહીં કરો તો તમારા સંતાનો તમારી સેવા નહીં કરે, એ જોતા રહેશે. મા બાપની સેવા તમે જોતા છે ને, તો જે દીકરાઓના દીકરાઓ કે દીકરી હોય ને જોવે બધું અને જોતા હોય, ત્યારે તમે સેવા નહીં કરો તો એ ક્યારેય સેવા કરશે નહીં. એટલે પુણાનુમોદન સંસ્કારનો પહેલો હેતુ છે મા બાપની સેવા કરવી. પુણાનુમોદન સંસ્કાર કરવા પાછળનો બીજો હેતુ છે એજ્યુકેશન, શિક્ષણ. અત્યારે મજેવડી ગામ છે, સો ઉપર ઘર છે, અને સો ઉપર ઘર ને એજ્યુકેશનનું પ્રમાણ ઘણું બધું છે. અને એ એટલા માટે કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણને હકો આપ્યા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સાથે મળી અને સાવિત્રીબાઈ ફૂલે ને જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે ન હોત બેનો તો આપણે કોઈ બેનો એમએ ન કરતી હોત, કોઈ બીએડ ન કરતી હોત, કોઈ ડોક્ટરેટ ન બન્યું હોત, કોઈ ખૂબ જ આગળ ન ભણ્યા હોત. કારણ કે સાવિત્રીબાઈ ફૂલેએ જે કામ કર્યું છે બેનો માટે થઈને, અને બેનો માટે થઈને એને જે એજ્યુકેશનને જે આગળ વધારવાનો જે વિનમ્ર પ્રયાસ કર્યો છે એ અનહદ પ્રયાસ. એટલે સાવિત્રીબાઈ ફૂલે સાથે મળીને ફાતિમા શેઠે એજ્યુકેશનને ખૂબ જ આગળ વધાર્યું. અને એજ્યુકેશન આપણે સમાજમાં હોવું જોઈએ. આપણે કેવું કરીએ કે દીકરીઓને ભણાવતા નથી, દીકરીઓને આપણે ભણાવવું બહુ ઓછું ભણાવીએ. આપણે શું કહીએ કે દીકરી તો ભણી ગણીને સાસરે જતી રહેશે, અને સાસરે જતી રહેશે પછી આપણું તો કાંઈ નહીં ને. એ વાત બિલકુલ ખોટી બાબત છે. અત્યારે હું જે આખા રાજ્યમાં ગમે એવો માહોલ હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, આ 900મો પૂર્ણાનો મોજન સંસ્કાર છે રાજ્યમાં, અને માત્ર માત્ર મારા માં અને મારી પત્નીને ફાળે જાય છે તમામ દસ. કારણ કે ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવો સમય હોય, ગમે એવો સંજોગ હોય, તો એ જવા માટે એ પ્રેરિત કરે છે, પ્રેરણા આપે છે. એટલે સ્ત્રીને છે એ ભણાવવી જ જોઈએ, અને ભણાવી ભણાવીને ખૂબ જ હોશિયાર થવી જોઈએ. અત્યારે અમારે ગૌરીબેન છે, તો ગૌરીબેન પપ્પા મમ્મી વગરની દીકરી છે, પણ તો હેલ્થમાં નોકરી કરે ત્યારે અમને ગૌરવ થાય. તમારા જમાઈ છે એને વ્યવસ્થિત રીતે એજ્યુકેશન આપે છે. આ ઉદાહરણ એટલા માટે જોઈએ છે કે આપણે બધાએ ભણવું જોઈએ. આપણે તો કેવું કહીએ કે મંગળસૂત્ર અને છેઠો માત્ર માત્ર તમારે ગુલામીની નિશાની છે. પુરુષ ગમે એવો હોય, ડ્રિંક કરતો હોય, મારતો હોય, કૂટતો હોય, ગમે એ વસ્તુ હોય, આખી જિંદગી ખીપો બાંધીને રહેવું પડે. હું અત્યારે જે જે તમારી સમક્ષ વાતો કરું છું હું ભાષણ નથી કરતો, વાતો ને ભાષણમાં ફેર કોઈ પણ જગ્યાએ સમાજમાં જાય છે. ત્યારે તમે ખરી વાતે મારી વાત છે એ શેઠો નથી લગાવતી, એટલે હું બેનોને કહી શકું કે તમે એ વસ્તુ ગુલામીની વસ્તુ છે. મંગળસૂત્ર ન પહેરતા હું તમને કહી શકું કે ગુલામીની વસ્તુ છે. તમે તમારા પતિને માન આપો, સન્માન આપો, એનામાં વિશ્વાસ કેળવો, એને પ્રગતિમાં આગળ વધો, એને કોઈ વસ્તુ મૂંઝવણ હોય તો આગળ વધારો. દીકરી જ્યારે બધું મૂકીને માવતરની ઘરેથી સસુર પક્ષમાં જાય છે ત્યારે એના હાચા માવતર છે એના એના સાસુ ને સસરા. અહીંયા બેનો બેઠી છે ને મારે નમ્ર વિનંતી એ કરવાની છે કે તમે તમારા સાસુ સસરામાં મા બાપ જોજો. અહીંયા બેનો બેઠી છે એને મારે બહુ નમ્ર વિનંતી કરવાની છે કે તમે તમારા સાસુ સસરામાં મા બાપ જોજો. અને અહીંયા મા બાપ બેઠા છે એને મારે નમ્ર અનુરોધ એ કરવાનો છે કે તમે તમારી દીકરાની વહુમાં દીકરી જોજો. અહીંયા જે મા બાપ બેઠા છે એને નમ્ર અનુરોધ એ કરવાનો છે કે તમે તમારી દીકરાની વહુમાં દીકરી જોજો. પૂર્ણાનુમોદન સંસ્કારનો બીજો હેતુ છે એજ્યુકેશન,
શિક્ષણ આપણે નક્કી કરીએ કે આપણે શિક્ષણ મેળવી અને ખૂબ જ કેટલું બધું આગળ વધવું છે આપણે શિક્ષણ મેળવી ધ સિમ્બોલ ઓફ નોલેજ ઇન ધ વર્લ્ડ યાદ કરો મારમાં બાઈ મારમાં ન હોત તો બાબા સાહેબ આંબેડકર બંધારણ પણ ન બનાવ્યું હોત એના સંતાનો છે માં એ દુઃખ ની વાહે તો આપણી પીડા આપણું દુઃખ બિલકુલ નજીવું લાગે સંતાનો ભૂખા હોય અને ઓઢાડવા માટે કફન પણ ન હોય અને મા રમા બાઈ એની ફાટે તૂટેલ હાડી છે એ દીકરાઓને ઓઢાડી દે એ ત્યાગ ની પરાકાષ્ઠા તો જો સમર્પણ ની પરાકાષ્ઠા તો જો આપણે દુઃખ આવ્યું છે અત્યારે વિક્રમબોધ અહીંયા આવ્યો છે કુટુંબના નાચે તો છે પણ જો સમાજના નાચે મારે નમ્ર અનુરોધ એ કરવાનું છે કે કોઈએ ભાંગી નથી જવાનું કોઈએ તૂટી નથી જવાનું કોઈ પણ વસ્તુ કારણ કે આ વ્યક્તિ આપણે વચ્ચે નથી એના અધૂરા કાર્યો હશે કુટુંબ કબીલા ભેગા થયા છે ને ક્યાં ક્યાં અધૂરા કાર્યો એ અધૂરા કાર્યોને મિત્ર વર્તુળે પૂરા કરવાનો વિનમ્ર પ્રયાસ કરવો જોઈએ આપણે કહ્યું મુજબ દુઃખ છે તો દુઃખનું કારણ પણ છે અને કારણ છે કે એનો નાશ પણ છે અને નાશ આપણા હાથમાં છે ભાઈ એ છે અત્યારે દિવંગત આપણી વચ્ચે નથી તો ત્યાં ક્યાં ક્યાં અધૂરા કાર્યો છે અધૂરા કાર્યોનું લિસ્ટ યાદી આપી આપણે અને એને પૂરા કરવા કોઈ વ્યક્તિ જતી રહી છે તો એ કાયમ માટે જતી નથી રહેતી આપણા હૃદયમાં જ હોય છે આપણે ક્યાં